છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે બનાવીશું ટોમેટો સૂપ. આ ટોમેટો સૂપ એકદમ હોટલમાં જે ટેસ્ટવાળું બને છે એવું જ બનશે, અને એ પણ એકદમ સિમ્પલ મેથડથી અને સિમ્પલ ઇન્ગ્રીડિયન્ટ્સથી. તમે ઘરે જ્યારે ટોમેટો સૂપ બનાવતા હોય અને એનો ટેસ્ટ હોટલ જેવો ન આવતો હોય તો તમે આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. તમે સહેજ પણ નિરાશ નહીં થાવ. તમને એકદમ હોટેલમાં જે ટેસ્ટ મળે છે સેમ એ જ ટેસ્ટ તમને આ સૂપમાં ઘરે મળી રહેશે. અને જો તમને મારી આજની આ રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા, અને સાથે જ બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કોઈ પણ નવી રેસીપી આવે તો એનું નોટિફિકેશન તમારી પાસે તરત જ આવી જાય. તો સૌથી પહેલાં ટોમેટો સૂપ બનાવવા માટે મેં અહીંયા 4 ટમેટાં લીધા છે અને એની જે છાલ છે એ કાઢી નાખેલી છે. છાલ કાઢવાનું કારણ એ છે કે ટમેટાં ગળી જાય છે પરંતુ એની છાલ ક્યારેય ગળતી નથી, માટે સૂપમાં જ્યારે આપણે એનો ઉપયોગ કરીએ ત્યારે એની છાલ કાઢી નાખવાની છે. અને વળી આપણે દેશી ટમેટાં નથી લેવાના, એ થોડા ખટાશવાળા વધારે હોય છે. તો બને તો આ જે ઓછા ખાટા આવે અને થોડા રેડિશ હોય એવા ટમેટાનો આપણે ઉપયોગ કરશું. અને અહીંયા મેં અંદરના બી પણ કાઢી લીધેલા છે. આ સ્ટેપને પણ સ્કીપ નહીં કરતા, ખાસ ધ્યાન રાખજો. એના અંદરના જે બીજ અને પાર્ટ્સ હોય એને કાઢી નાખજો, કારણ કે અંદરના જે બી હોય એ તમે રાખશો તો તમારો સૂપ થોડો કડશો બનશે. તો તમારો સૂપ કડચો ન બને એના માટે આપણે જે અંદરના બી છે એને કાઢી નાખવાના છે અને છાલ પણ ઉતારી લેવાની છે. અને આ સૂપને એકદમ હોટેલ જેવો ટેસ્ટ આપવા માટે આપણે એને કડાઈમાં બનાવીશું, કુકરમાં નથી કરવાનું. કુકરમાં બફાવાથી એનો જે ટેસ્ટ ઓરિજિનલ હોટલમાં હોય એવો નથી મળતો. તો એના માટે મેં અહીંયા કટકા કરી લીધેલા છે, જેથી એ કડાઈમાં જલ્દીથી ચડી જાય. તો આ રીતે કડાઈમાં એને ઘી સાથે કે બટર સાથે આપણે શેકી લેવાના છે, જેથી એનો ટેસ્ટ એકદમ ઓરિજિનલ હોટલમાં જે રીતનો મળે છે એવો જ આવશે. 4 ટમેટાથી તમે 3 થી 4 વ્યક્તિ માટેનો સૂપ બનાવી શકો છો. એના માટે મેં અહીંયા સૌથી પહેલાં એક પેન લીધેલું છે, જેમાં મેં 3 ટેબલ સ્પૂન ઘી લીધેલું છે. ઘીની જગ્યાએ તમે બટરનો પણ ઉપયોગ કરી શકો છો. આપણે તેલનો ઉપયોગ નથી કરવાનો, એનાથી ટેસ્ટ સારો નહીં આવે, માટે હંમેશા ઘી અથવા તો બટરનો ઉપયોગ કરવાનો. તો અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ લીધેલું છે અને હજી ગેસ મેં સ્ટાર્ટ નથી કર્યો. અહીંયા મેં 1 ચમચી પીસેલું આદું લીધેલું છે અને હવે આપણે ગેસને સ્ટાર્ટ કરી દઈશું. મીન્સ કે ઘી જેટલું ગરમ થાય છે એની સાથે જ આપણે આદુને સાતળવાનું છે, ઘીને ગરમ નથી થવા દેવાનું. તો આ રીતે ઘીની સાથે સાથે આદું પણ સતળાઈ જશે અને એને થોડું જ સાંતળવાનું છે. તમે જોશો તો હવે આ રીતે એના બબલ્સ સ્ટાર્ટ થાય છે. તો 4 થી 5 સેકન્ડ માટે જ આપણે એને આ રીતે થોડું એની જે કચાશ દૂર થાય એટલું જ સાંતળી લેવાનું છે. આ સ્ટેજ પર જો તમે ઈચ્છતા હો તો લસણનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા લસણનો ઉપયોગ નથી કરેલો. તો હવે આપણું આદું 4 થી 5 સેકન્ડમાં સારી રીતે સતળાઈ ગયું છે અને એની કચાશ દૂર થઈ ગઈ છે. તો આપણે તેમાં જે ટમેટાના કટકા કરેલા એને એડ કરી દઈશું અને એને પણ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, ટોમેટો સૂપમાં આપણે ઘણું બધું એડ કરતા હોઈએ છીએ, ડુંગળી ને ગાજર ને બીટ ને, પણ એનો જે ઓરિજિનલ ટેસ્ટ હોટલમાં હોય છે એવો ટેસ્ટ આપણને મળતો નથી. તો આ રીતે એકદમ સિમ્પલ મેથડથી તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તમે સહેજ પણ નિરાશ નહીં થાવ. સેમ એ જ ટેસ્ટ આવશે જે હોટલમાં આવે છે. મેં પણ ઘણી બધી વખત અલગ અલગ બધું ઉમેરી, આ રીતે જે મેં આગળ કહ્યું એમ ગાજર ને બીટ ને બધું ઉમેરીને ટ્રાય કરેલી, પરંતુ એવો ટેસ્ટ નહોતો મળતો. તો આ મેથડને તમે ચોક્કસથી ટ્રાય કરજો. અહીંયા ટમેટા સારી રીતે સતળાઈ જાય અને એનું પાણી છૂટું પડે એટલા માટે મેં થોડું મીઠું ઉમેરી દીધેલું છે. આ પણ એક ટિપ્સ છે, મીઠું ઉમેરવાથી એનું પાણી આ રીતે તરત જ છૂટું પડવા લાગશે. અને જો ડુંગળી હોય કે બીજું કોઈ પણ હોય કે ટમેટા કોઈ પણ વસ્તુ હોય એ બળશે નહીં અને તરત જ ચડવા લાગશે. તો અહીંયા 5 મિનિટમાં આપણા ટમેટા આ રીતે થોડા ચડી ગયા છે અને આપણે વચ્ચે વચ્ચે એને ચલાવતા જવાનું છે. તો આ રીતે એ સારી રીતે ચડી જાય ત્યાં સુધી આપણે એને ચલાવતા આ રીતે ઘીમાં એને સાંતળી લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો એમ બીજી 10 મિનિટમાં આપણા જે ટમેટા છે એ આ રીતે અધકચરા ચડી ગયા છે.
અને એને ચમચાની મદદથી આ રીતે થોડું ઉપરથી પ્રેસ કરશો તો એ જલ્દીથી નાના નાના ટુકડા થઈ જશે અને ફટાફટ ચડી પણ જશે. તો હવે આ સ્ટેજ પર આટલા અધકચરા ચડી જાય ટમેટા અને 10 થી 12 મિનિટ જેવું થઈ જાય એટલે આપણે તેમાં ખાંડ ઉમેરી દઈશું. ખાંડ અહીંયા જેટલા ટમેટા તમે લો એટલી જ ઉમેરવાની છે. તો મેં અહીંયા 4 ટમેટા લીધેલા છે તો હું અહીંયા 4 ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશ. અને ખાંડને પણ આપણે સારી રીતે એક વખત ચલાવી અને મિક્સ કરી લઈશું. જો તમને વધારે પડતું ગળ્યો સૂપ ભાવતો હોય તો તમે ખાંડનું પ્રમાણ થોડું વધારી શકો છો, અથવા તો જો તમારા ટમેટા થોડા વધારે ખટાશવાળા હોય તો તમે થોડું ખાંડનું પ્રમાણ વધારી દેવાનું. અને ખાંડ જ્યારે સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં ટોમેટો કેચઅપ ઉમેરવાનું છે. ટોમેટો કેચઅપ ઉમેરવાથી એનો જે ટેસ્ટ છે એ બેલેન્સ થઈ જશે અને હોટેલમાં જે કલર અને ટેસ્ટ મળે છે એ જ ટેસ્ટ મળશે. તો અહીંયા હું 3 ટેબલ સ્પૂન જેટલો ટોમેટો કેચઅપ ઉમેરી દઈશ. અને ટોમેટો કેચઅપને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. અત્યાર સુધીમાં ટોટલ 15 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે આ ટમેટાને ચડતા. અને હવે એમાં તીખાસ માટે મેં અહીંયા ½ ટીસ્પૂન જેટલા મરીનો પાવડર ઉમેરી દીધેલો છે. તો હવે બીજી 1 થી 2 મિનિટ સુધી આપણે એને આ રીતે ચડવા દઈશું અને ત્યારબાદ આપણે ગેસને બંધ કરી દઈશું. તો હવે આપણે આ ટમેટાને મિક્સરમાં પીસવાનું હોવાથી એને આપણે થોડી વાર ઠરવા દઈશું અને ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. તો એના માટે મેં અહીંયા સૌથી પહેલાં એક બાઉલ લીધેલો છે અને જેમાં મેં 2 ચમચી કોર્નફ્લોર પાવડર લીધેલો છે. કોર્નફ્લોરથી એનું જે ટેક્સચર છે આપણા સૂપનું એ એકદમ ઘાટું બનશે. જે હોટેલમાં ટેક્સચરવાળું સૂપ મળે છે એ જ ટેક્સચરવાળું બનશે. એમાં મેં અહીંયા 2 થી 3 ચમચી જેટલું પાણી ઉમેરી અને એનું એક લિક્વિડ તૈયાર કરી લીધેલું છે. તો આ રીતે તમારી પાસે જો કોર્નફ્લોર ન હોય તો તમે કોર્નફ્લોરની જગ્યાએ આરા લોટનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણું મિક્સચર તૈયાર થઈ ગયું છે અને બીજી બાજુ આપણે જે આ ટમેટાની ગ્રેવી છે એ પણ સારી રીતે ઠંડી થઈ ગઈ છે. તો આપણે એને મિક્સચરમાં પીસી લઈશું. ખાસ ધ્યાન રાખજો એ એકદમ ઠરી જાય પછી જ પીસજો. જો ગરમા ગરમ પીસશો તો એ મિક્સચરમાંથી ઉડી અને બધું બહાર આવશે. એટલે એને ખાસ એકદમ ઠંડુ થઈ જાય ત્યાર પછી જ એને મિક્સચરમાં આ રીતે મિક્સ કરજો. ટમેટાની ગ્રેવી થોડી ઓછી લાગે છે તો સારી રીતે મિક્સ થાય એના માટે મેં થોડું પાણી ઉમેરેલું છે. તો આ રીતે એકદમ એનું ઝીણું ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. ટમેટાના કટકા ન રહે એનું ખાસ ધ્યાન રાખજો. તો આ પેસ્ટને ફરી આપણે આપણી જે કડાઈ હતી એમાં ટ્રાન્સફર કરી લઈશું અને ફરીથી ગેસને સ્ટાર્ટ કરી દઈશું. અને હવે સૂપમાં આપણે પાણી ઉમેરી દઈશું. તો મેં અહીંયા 1/2 કપ એટલે કે 600 ml જેટલું પાણી ઉમેરેલું છે. તો બધું જ પાણી આપણું ઉમેરાઈ જાય એટલે આપણે સારી રીતે એક વખત એને ચલાવી અને મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમને પણ આ સ્ટેજ પર હાઈ કરી દઈશું. આ સૂપનો કલર અત્યારે તમને ફીકો લાગે છે તો એના માટે તમે ફૂડ કલરનો ઉપયોગ કરી શકો છો. નોર્મલી તમે એને સ્કીપ પણ કરી શકો છો. મેં અહીંયા થોડા ફૂડ કલરનો ઉપયોગ કર્યો છે કારણ કે મારે તમને એને ટોટલી હોટેલ સ્ટાઇલમાં બતાવવું હતું એટલે મેં અહીંયા થોડો ફૂડ કલરનો ઉપયોગ કરેલો છે. તો એના માટે મેં અહીંયા જે કોર્નફ્લોરનું આપણે લિક્વિડ બનાવેલું એમાં જ ચપટીક એક ફૂડ કલર ઓરેન્જ કલર એડ કરી દીધેલો છે. તો એને આ રીતે ઉમેરી અને સારી રીતે મિક્સ કરી દઈશું અને આપણું જે ટોમેટાનું સૂપ ઉકળે એટલે ત્યારે આપણે એમાં એડ કરી દઈશું. તો હવે આપણે અહીંયા ટોમેટો સૂપમાં સારી રીતે ઉકળવા લાગ્યું છે તો આપણે કોર્નફ્લોરની જે લિક્વિડ બનાવેલું એને આપણે એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી અને 2 થી 3 સારા એવા આપણે ઉભરા એના આવવા દઈશું. અને સાથે જ આપણે સ્વાદ પ્રમાણે એમાં મીઠું ઉમેરી દેવાનું છે. મેં અહીંયા 1 ટીસ્પૂન જેટલું એમાં મીઠું ઉમેરી દીધેલું છે. તો અહીંયા 3 થી 4 એના ઉભરા આવી ગયા બાદ એનો આ રીતનો સરસ મજાનો કલર આવી ગયો છે. આપણે જે ફૂડ કલર ઉમેરેલો એના લીધે આ કલર આવી ગયો છે અને હજી પણ આપણે એને આ રીતે ઉકાળવાનું છે. 3 થી 4 એવા સારા એવા ઉભરા આવી અને ઉકળવા લાગે એટલે એમાં તમે જોશો તો આ રીતે ઉપર ફીણ બનવા લાગશે. આપણે આ ફીણને કાઢી નાખવાના છે. તો ધીરે ધીરે તમે જોશો એમ હું ચમચાને એક સાઈડ ફેરવી અને એક સાઈડ કરી લઈશ બધા ફીણને અને ચમચાની મદદથી ધીરે ધીરે આ બધા જ ફીણને આપણે આ રીતે કાઢી નાખશું.
જેથી આપણા સૂપનો જે દેખાવ છે એ પણ એકદમ હોટેલ સ્ટાઇલમાં આવે. તો આ રીતે બીજી 8 મિનિટ આપણે સારી રીતે એને ઉકાળવાનું છે અને વચમાં એને આ રીતે ચલાવતા જઈ અને જે ફીણ બને એને આ રીતે એક સાઈડ કરી અને ચમચાની મદદથી એને કાઢી લેવાના છે. તો હવે આપણું સૂપ ઉકળી અને સરસ મજાના સૂપના ટેક્સચરમાં આવી ગયું છે. આ રીતનું એ થોડું થીક થઈ ગયું છે. તો હવે આપણે આ સ્ટેજ પર ગેસને બંધ કરી દઈશું. તો ટોમેટો સૂપને આપણે એક સર્વિંગ બોલમાં કાઢી લઈશું. ટોમેટો સૂપને તમે ક્રૂટોન્સની સાથે પીરસી શકો છો. ક્રૂટોન્સ બનાવવા માટે આપણા જે નોર્મલી બ્રેડ વધે એના કટકાને તમારે ઘી અથવા તો બટરની સાથે થોડા સાંતળી લેવાના. નોનસ્ટિક કે કડાઈમાં તમે એને ઘી મૂકી અને સાંતળી લેશો તો એકદમ સરસ ક્રૂટોન્સ બની જશે. તો તમે અહીંયા જોઈ શકો છો એમ એનું ટેક્સચર અને કલર બંને એકદમ હોટેલ જેવા જ છે. અને ફ્રેન્ડ્સ, ટેસ્ટમાં પણ એ સહેજ પણ નિરાશ નહીં થાવ, એકદમ હોટેલ જેવું જ બનશે આ સૂપ. ઉપર થોડું કોથમીરથી ગાર્નિશ કરી લઈશું એને. તમે આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો અને તમારી આ રેસીપી કેવી બને છે એ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી શેર કરજો. અને જો મારી આજની આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને સાથે જ જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી મારી નવી રેસીપી આવે તો એની તમને માહિતી તરત જ મળી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.